हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारो स्वागत है। आज आपणे बनावीशुं नास्ता माटे गरमा गरम बटाका पौवा। ते मात्र 5 થી 10 જ मिनिटमां बनीने तैयार थई जाय छे। जो तमारा पौवा छुट्टा अने सॉफ्ट ना बनता होय तो तमे आ बटाका पौवानी रेसिपी जरूरथी जोजो अने रेसिपी सारी लागे तो मारी चेनलने सब्सक्राइब करजो। तो चालो टेस्टी बटाका पौवानी रेसिपी जोई लईए। बटाका पौवा बनाववा माटे मैं अहीं 150 થી 200 ग्राम जेटला जाड़ा पौवा आवे छे ते लीधा छे। तो पौवाने आपणे 2 થી 3 वखत पाणीथी हळवा हाथे धोई लईशुं अने पौवाने मैं पहेलेथी ज चारी लीधा हता। आ रीते पौवाने धोवाथी तेनी उपर रहेली धूळ दूर थई जाय छे। पौवा धोवाई जाय पछी तेने कानावाळा वासणमां आ रीते छूट्टा करी देवाना, एटले तमारा पौवा एकदम सरस छूट्टा अने सॉफ्ट बनशे। हमणां आपणे पौवाने साइडमां मूकीशुं। पछी एक पेन लई तेमां 2 मोटी टेबलस्पून जेटલું तेल उमेरीशुं अने तेलने गरम थवा दईशुं। तेल गरम थाय एटले तेमां 1 टेबलस्पून जेटली राई नाखीशुं अने राईने पण थवा दईशुं। राई थाय पछी तेमां 1/4 टेबलस्पून जेटली हींग नाखीशुं। साथे ज आपणे तेमां 2 मोटी चमची जेटला सींगदाणा उमेरीशुं अने सींगदाणाने 3 થી 4 सेकंड माटे स्लो फ्लेम पर शेकी लईशुं। सींगदाणा शेकाई जाय पछी तेमां थोड़ाक मीठा લીમડાના पान नाखीशुं। साथे 2 થી 3 नंग झीना समारेला लीला मरचा लीधा छे तो ते उमेरीशुं। मरचाનું प्रमाण तमे तमारी रीते વધુ ઓછું કરી શકો છો। હવે બધું 1 થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાતરી લઈશું। પછી તેમાં 1 નંગ ઝીની સમારેલી ડુંગળી ઉમેરીશું। જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની। હવે ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને સાતળવાની છે। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ સતરાઈ ગઈ છે। તો હવે તેમાં 2 નંગ ઝીણા સમારેલા બટાકા ઉમેરીશું। મેં અહીં કાચા જ બટાકા ઉમેર્યા છે। તમે બાફેલા બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો। સાથે જ આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું। આ રીતે હમણાં હળદર ઉમેરવાથી પૌવાનો કલર ખૂબ જ સરસ આવે છે। હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને બટાકા ઝડપથી બફાઈ જાય તેના માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણું ઢાંકી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। 5 થી 7 જ મિનિટમાં તમે જોઈ શકો છો બટાકા સરસ બફાઈ ગયા છે। હવે તેમાં જે પૌવા ધોઈને રાખ્યા છે તે ઉમેરીશું અને તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ છૂટા અને સોફ્ટ છે। હવે આપણે બાકીના મસાલા કરીશું। 1 થી 1.5 ચમચી જેટલું મીઠું, 1 નંગ લીંબુનો રસ અને 2 થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। બટાકા પૌવામાં ખટાશ અને મીઠાશનું પ્રમાણ આગળ પડતું અને સરખું ઉમેરવાથી બટાકા પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું। જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરજો જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળે। બટાકા પૌવા સારી રીતે મિક્સ થઈ ગયા છે। હજી બટાકા પૌવાને આપણે 2 થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું। તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ સરસ છૂટા અને ખાવામાં સોફ્ટ ટેસ્ટી બટાકા પૌવા બનીને બિલકુલ તૈયાર છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ફ્રેશ લીલા ધાણા નાખીશું। હવે ગરમા ગરમ બટાકા પૌવાને પ્લેટમાં સર્વ કરી લઈશું। ઉપરથી થોડાક લીલા ધાણા અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું। સાથે તમે રતલામી સેવ પણ સર્વ કરી શકો છો। તો ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બટાકા પૌવા બનીને બિલકુલ તૈયાર છે। તમે આ રીતે બટાકા પૌવા જરૂરથી બનાવજો અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।